પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું પેઇન્ટેડમાં. આજે આપણે કરવાના છીએ ગુજલીશનો 5મો વિડીયો. આ વિડીયોની અંદર આપણે શીખવાના છીએ કે ભાઈ એક વચન વાક્યમાંથી બહુવચન વાક્ય કેવી રીતના બને, કયા કયા ચેન્જીસ કરવા પડે અને એને ઇંગ્લિશમાં કેમ બોલાય એની આપણે ચર્ચા કરીશું. આજના લેક્ચરમાં જેટલા પણ આપણે શબ્દોનો ઉપયોગ કરીશું, જેટલા વાક્ય આપણે જોવાના છીએ, એની અંદર જે કાંઈ પણ ગુજરાતી છે હું તમને અહીંયા દેખાડી દઉં, એના ઇંગ્લિશ બધા શબ્દો અહીંયા આપેલા છે. બરાબર, દાખલા તરીકે આંખને આઈ કહેવાય, મીઠી વસ્તુને મીઠીને સ્વીટ કહેવાય, કૂચીઓને કી કહેવાય. તો જેટલા પણ આપણે શબ્દો ઉપયોગ કરશું આ લેક્ચરમાં, એના દરેક ઇંગ્લિશ શબ્દ અહીંયા અને અહીંયા કરી નાખશો તો તમારા શબ્દ ભંડોળની અંદર વધારો થશે અને તમે ઇંગ્લિશ સરળતાથી બોલી શકશો. આની પીડીએફ આજથી આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈએ છીએ. સાથે સાથે છેલ્લે કેટલાક વાક્યનું ગુજરાતીમાંથી ઇંગ્લિશ ટ્રાન્સલેટ કરવાનું છે, જેમાંથી પહેલા 5 વાક્ય પહેલા 5 વાક્ય હું કરાવીશ અને બીજા 10 વાક્ય તમારે ટેસ્ટ આપવાની છે. બરાબર ને, જેની લિંક પણ નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશું. તો ચાલો શરૂઆત કરીએ છીએ આ લેક્ચરની. અને લેક્ચર શરૂ કર્યા પહેલાં અગર તમને ઇંગ્લિશ શીખવાની મજા આવતી હોય તો પ્લીઝ વિડીયોઝને લાઇક કરો અને તમારો અનુભવ, તમારો એક્સપિરિયન્સ કોમેન્ટ દ્વારા અમને શેર કરો, કારણ કે તમારી કોમેન્ટ વાંચીને અમારી આખી ટીમને બહુ મોટિવેશન મળે છે. અને હજુ સુધી જો તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. વિદ્યાર્થી મિત્રો, આપણે એક વચનમાંથી બહુવચનમાં ફેરવવા માટે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ એની આપણે ચર્ચા કરીએ છીએ. ધ્યાન રાખો, આપણે વાક્ય વાંચીએ. ધીસ ઇઝ અ બુક. આ ચોપડી છે, આ બુક છે. હવે ધીસનું અહીંયા શું થઈ ગયું? ધીસ થઈ ગયું. ઇઝનું શું થઈ ગયું? આર થઈ ગયું. ધીઝ આર બુક્સ, પાછળ એસ લાગી ગયો. હવે કેટલાક શબ્દ એવા છે કે જેની પાછળ એસ લાગશે, કેટલાક શબ્દ એવા હશે કે જેની પાછળ ઈએસ લાગશે, અને કેટલાક શબ્દ એવા હશે કે જેની પાછળ આઈઈએસ લાગે. બરાબર ને? તમે કહો સાહેબ ખબર કેમ પડે? સમજાવું છું, ચિંતા કાहे કરતે હો, હમ હે ફિર ક્યાં ગમ હે. બરાબર ને? પણ વિડીયો લાઈક કરી લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને પેન્ટેડ એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી લો. તમે આ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, પેન્ટેડ એપ્લિકેશન્સ ધોરણ 6 થી લઈને 10ના વિદ્યાર્થીઓ માટે છે, જેમાં ગણિત, વિજ્ઞાન, સમાજ, ઇંગ્લિશ, ગુજરાતી બધા વિષય છે. સાથે લાઈવ લેક્ચર, આઈએમપી ક્વેશ્ચન્સ અને એવા પ્રશ્નો જે એક્ઝામની અંદર પૂછાય છે, અને તમે તમારું જેમ ભણતા જશો એમ પોઈન્ટ્સ મળતા જશે અને પૂરા ગુજરાતના વિદ્યાર્થી સાથે તમે તમારી કમ્પેરિઝન કરી શકશો. સો ડિયર સ્ટુડન્ટ્સ, આપણે આગળ જઈએ છીએ. પેલું વાક્ય જોયું ધીસ, તો આપણે અહીંયા લખતા જઈએ. ધીસનું શું થયું ભાઈ? THIS, ધીસ. તો એનું બહુવચન કરો તો થઈ જાય ધીસ. બરાબર, ઓકે. ઇઝનું હંમેશા આર થશે. ધીઝ આર બુક્સ. બરાબર ને? અહીંયા આર્ટિકલ AN એવું આવે, પણ જ્યારે બહુવચન કરો ત્યારે આર્ટિકલનો ઉપયોગ થાય નહીં. બીજું વાક્ય જોઈએ. ધેટ ઇઝ અ બનાના. તે કેળું છે, પેલું કેળું છે. તો ધેટનું થશે ધોઝ. ધેટનું શું થશે? ધોઝ, THOSE. ધોઝ આર બનાનાસ. બરાબર ને? હાલો જુઓ, ધોઝ આર બનાનાસ. અહીંયા પાછળ એસ લાગ્યું છે. આગળ વ્યા જઈએ. ધીસ ઇઝ અ કાઉ. આ ગાય છે. તો ધીસ નું થાય ધીઝ આર કાઉસ. બરાબર ને? આ ગાયો છે. ડન. તો હવે અહીંયા પણ એસ લાગ્યો, એસ લાગ્યો, એસ લાગ્યો. તો હવે તમે જોઈ શકો છો કે ધીઝનું ધીસ થાય અને ધેટનું ધોસ થાય છે. અને બધા જે શબ્દ છે, બુકનું બુક્સ થઈ જાય, પછી બનાનાનું બનાનાસ થાય, કાવનું કાઉસ થાય અને હોર્સનું હોર્સિસ થઈ જાય. બરાબર ને? રાઈટ. એટલે અહીંયા પાછળ બધે એસ લાગ્યા. હવે કેટલાક વાક્ય એવા જોઈએ કે જેના પાછળ ઈએસ લાગે. પછી આપણે સમજશું કે કેમાં ઈએસ લાગે. જો દાખલા તરીકે એક વચન છે, ધીસ ઇઝ અ બસ. આ બસ છે. બરાબર. તો અહીંયા હું લખ્યું છે ધીઝ આર બસીસ. જો અહીંયા ઈએસ લાગ્યું. બરાબર ને? બસીસ. ઓકે. ધીઝનું ધીસ થાય એ તો તમને ખબર પડી ગઈ. આગળ વ્યા જઈએ. ધેટ ઇઝ ગ્લાસ. ધેટ ઇઝ અ ગ્લાસ. બરાબર. પેલો કાચનો પ્યાલો છે. બરાબર. આગળ વ્યા જઈએ. ધેટનું થઈ ગયું ધોઝ. ધોઝ આર ગ્લાસીસ. જો અહીંયા પાછું ઈએસ લાગ્યું. ઓલા બધા વાક્યમાં એસ લાગતું હતું, આમાં ઈએસ લાગે છે. આગળ વ્યા જઈએ. ધીસ ઇઝ અ ડીશ. તો અહીંયા શું થશે? ધીઝ આર ડીશીસ. બરાબર ને? હાલો આગળ વ્યા જઈએ. ધીસ ઇઝ અ બેન્ચ. આ બેન્ચ છે ભાઈ. તો એનું બહુવચન શું થાય? ધીઝ
આર બેન્ચીસ. ચલો ક્લિયર થઈ ગયું, આગળ જઈએ ભાઈ. નેક્સ્ટ એના પછી શું છે? ધીસ ઇઝ અ બોક્સ. આ બોક્સ છે તો અહીંયા શું આવે? ધીઝ આર બોક્સીસ. અહીંયા પણ જો ઈએસ લાગે છે બધામાં. ધેટ ઇઝ અ બફેલો. ધેટ ઇઝ અ બફેલો. તો અહીંયા શું થઈ ગયું? ધોઝ આર બફેલોઝ. રાઈટ, ક્લિયર થઈ ગયું. હવે તમને ખબર કેમ પડે ક્યારે એસ લાગે ને ક્યારે ઈએસ લાગે? તો જુઓ, જ્યારે કોઈ પણ એવો વર્ડ હોય કે જેની પાછળ એસ હોય અથવા તો એસએચ હોય, અહીંયા લખ્યું જ છે આપણે, એસ હોય, ડબલ એસ હોય, એસએચ હોય, સીએચ હોય, ઓ હોય કે એક્સ હોય કે ઓ હોય, તો ઈએસ લાગે. દાખલા તરીકે જુઓ, બસીસ, એમાં બસની અંદર એસ છે એટલે ઈએસ લાગ્યું. ગ્લાસ એસ છે, ઈએસ લાગ્યું. ડિશિસમાં અહીંયા એસએચ છે, એસએચ બે, ખાલી એચ હશે તો નહીં આવે, એસએચ છે તો શું આવશે? ઈએસ લાગશે. બેન્ચ સીએચ છે તો પણ ઈએસ લાગશે. પછી બોક્સ, તો જ્યારે સ શબ્દોનો ઉચ્ચાર થતો હોય, જો ક્લાસ સ આવ્યું, પછી શું છે અહીંયા જુઓ, બસ એમાંય સ આવ્યું, ડીશ સ આવ્યું, બેન્ચ સ આવ્યું, બોક્સ સ આવ્યું. તો જ્યારે શ શબ્દોનો ઉચ્ચાર થતો હશે ત્યારે ઈએસ આવશે. હવે જો એક આ ઓ વાળું જોઈ લઈએ, બફેલો. બફેલો જ્યારે ઓ આવશે ક્યારે ઈએસ. ક્યાં તો સ નો ઉચ્ચાર થતો હોય, ક્યાં ઓ નો ઉચ્ચાર થતો હોય તો ઈએસ આવે, બાકી ક્યાં આવશે? એસ આવશે. બીજી વસ્તુ ધ્યાન રાખજો. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ, ધીસ ઇઝ બેબી. ક્યારે વાય નીકળશે અને આઈએનજી આવશે, સમજજો. અહીંયા બેબી શું છે? બેબી. તો બેબીનું બહુવચન થાય બે બીઝ. વાય નીકળી જાય. તમે કહો સાહેબ ખબર કેમ પડે? તો જુઓ, જ્યારે વાય હોય અને વાયની આગળ વ્યંજન હોય, આ જુઓ આ વ્યંજન છે બી, વ્યંજન એટલે ખબર પડે ને, એની પહેલાના લેક્ચરમાં જોયા. હજી જો ન જોયો હોય તો ગુજલીશ આ જે પ્લે લિસ્ટ છે એમનું નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલીશ, જેમાં અગાઉના બધા વિડીયોઝ મૂકેલા છે, એક વખત જોઈ લેજો. આ વ્યંજન કહેવાય, બરાબર. સ્વર અને વ્યંજન ખબર હશે, એબીસીડીમાં 5 અક્ષર સ્વર હોય, એ ઈ આઈ ઓ યુ, અને એ સિવાયના બાકી બધા વ્યંજન કહેવાય. 5 સ્વર છે, એ ઈ આઈ ઓ યુ, અને બાકી બધા શું છે? વ્યંજન છે. તો બેબી, તો આ બી છે એ વ્યંજન છે. તો કે જ્યારે વાય ની આગળ વ્યંજન હોય તો વાય નીકળી જાય અને આઈએસ લાગે, બેબીસ. પછી બીજું એક્ઝામ્પલ જોઈએ, સ્ટોરી. તો આનું બહુવચન મને કરવું છે તો વાય ની આગળ આર છે, વાય ની આગળ શું છે? આર, ઈ વ્યંજન છે તો વાય નીકળી જાય, સ્ટોરીઝ. બરાબર ને? શું થઈ જશે? સ્ટોરીઝ. ખ્યાલ આવે છે? વાય નીકળી જશે અને આઈએસ લાગી જશે. ક્યારે વાય નીકળે? તો કે જ્યારે આગળ વ્યંજન હોય તો. ઓકે, લેડી, LADY, લેડી. તો આનું બહુવચન શું થશે? લેડીઝ. વાય નીકળી જશે, ડી વ્યંજન છે એટલે શું થશે? લેડીઝ. હાલો, ક્લિયર થઈ ગયું? આ બધા રૂલ્સ છે. એટલે ક્યારે એસ લાગે તો બધામાં એસ લાગે, પણ ક્યારે ઈએસ લાગે તો કે જ્યારે શ શબ્દનો ઉચ્ચાર થતો હોય. દાખલા તરીકે બસ સ આવ્યું એટલે ઈએસ લાગશે. બસીસ, ગ્લાસ સ આવ્યું ઈએસ લાગે. સ શ જો, પછી અહીંયા જો ડીશ, તો એમાં શ આવ્યું એટલે શું છે? ડીશીશ, ઈએસ લાગશે. અને ઓ ઉચ્ચાર એટલે કે સ શ અથવા તો ચ. દાખલા તરીકે અહીંયા આપણે જોયું બેન્ચ એટલે શ, હું અહીંયા લખી દઉં શ સ અને ચ, આવું છેલ્લે ઉચ્ચાર થતો હોય તો ઈએચ લાગે અને એક વધ્યું ઓ. બરાબર ને? બફેલો. હાલો, ક્લિયર થઈ ગયું? ઓકે, ડન. આગળ જઈએ. આપણે સમજ્યા લેડીઝ, બરાબર. તો લેડીનું લેડીઝ થઈ ગયું. વાય ક્યારે નીકળશે અને આઈએસ ક્યારે લાગશે? કે જ્યારે વાયની આગળ વ્યંજન હોય. આ એક વચન હતું, ધીસ બેબી ઇઝ હેપી. આ બાળક ખુશ છે. તો ધીસ નું થશે ધીઝ બેબીઝ આર હેપી. બેબીઝ વાય નીકળી જાય, આઈએસ લાગી જાય. ધીસ સ્ટોરી ઇઝ શોર્ટ્સ. આ સ્ટોરી જે છે એ શોર્ટ છે, શોર્ટ્સ ને શોર્ટ. બરાબર ને? ધીસ સ્ટોરી ઇઝ શોર્ટ. તો આવું થશે ધીસ સ્ટોરીઝ આર શોર્ટ. બરાબર ને? સ્ટોરીમાંથી સ્ટોરીઝ થઈ ગયું. પછી ધેટ લેડી ઇઝ રીચ. ધેટ લેડી ઇઝ રીચ. તો ધેટ નું થશે ધોઝ, લેડી નું થશે લેડીઝ આર રીચ. હાલો, ક્લિયર થઈ ગયું? ઓકે. હવે આ વાય ની આગળ જો બધા વ્યંજન હતો, બી આર ડી, આ બધા વ્યંજન હતા. વાય ની આગળ સ્વર આવે તો શું થાય? ઇટ્સ સો સિમ્પલ ભાઈ. તો ખાલી એસ જ લાગે. દાખલા તરીકે કેટલાક એક્ઝામ્પલ જોઈએ. જો બોયઝ,
તો બોયમાં વાય ન નીકળે. કેમ? તો કે વાય ની આગળ ઓ છે તો શું થઈ જાય? બોયસ. તો પાછળ ખાલી એસ લાગી જાય, બોયસ. સમજાણું? શું લેવા વાય ન નીકળ્યો? કારણ કે વાય ની આગળ સ્વર છે. સિમ્પલ છે. સ્વર ન હોત તો વાય નીકળી જાત. હાલો આગળ જઈએ. ડીસ. તો આ જે છે એ, કારણ કે સ્વર કયા છે? એ, ઈ, આઈ, ઓ, યુ. એટલે ટૂંકમાં યાદ રાખો, અગર વાય ની આગળ એ ઈ આઈ ઓ યુ છે તો એસ લાગશે, અને એ આઈ ઓ યુ નથી વાય ની આગળ તો વાય પોતે નીકળી જશે અને આઈ એસ લાગી જશે. હાલો ડીઝ. તો આમાં પાછળ શું લાગશે? ખાલી એસ લાગશે. પછી કી. તો આનું શું થઈ જશે? કીસ થઈ જશે. બહુ સિમ્પલ છે ભાઈ, કાંઈ અઘરું નથી. બરાબર ને? ડન ડન ડન. એના પછી નેક્સ્ટ. હવે જુઓ આપણે કેટલાક વાક્યનું બહુવચન કરીએ. ચલો જુઓ. ધીસ ઇઝ એન એપલ. તો હવે ધીઝ નું થઈ જાય ધીઝ આર એપલ્સ. APPLES. ખાલી એસ લાગશે, એપલ્સ. હાલો આગળ વ્યા જઈએ. ધેટ ઇઝ અ મેંગો. તો આપણે શું લખશું ભાઈ? ધોઝ આર મેંગોઝ. MANGOS. પાછળ લાગશે મેંગોઝ, ખાલી એસ જ આવશે. પછી ધીસ ઇઝ અ બાસ્કેટ. ધીસ નું થઈ જશે ધીઝ THESE. ધીઝ આર બાસ્કેટ્સ. બરાબર ને? BASKETS. બાસ્કેટ્સ. ચલો ડન થઈ ગયું. આગળ વ્યા જઈએ. પછી ધેટ ઇઝ બોક્સ. તો અહીંયા ધ્યાન રાખજો, ધોઝ આર. હવે બોક્સ છે, પાછળ એક્સ છે તો શું થઈ જાય? બોક્સિસ. બોક્સ. બોક્સ સ. બોક્સ એટલે EX લાગશે, બોક્સિસ. બરાબર ને? જો તમે સ વાળો શબ્દ યાદ રાખો, ચ શ અને ચ તો હાલે. બાકી તમારે યાદ રાખવાનું એસ આવતું હોય શબ્દમાં, SH આવતો હોય, SH આવતો હોય, CH આવતો હોય, X આવતો હોય કે O આવતો હોય તો ES લાગે. બરાબર ને? અહીંયા X આવે તો બોક્સિસ એમ પણ યાદ રાખી શકો. પણ આ ઘણી વખત ભૂલાઈ જાય તો બોલવામાં તો આપણને યાદ ન રહે. આવે સ્પેલિંગ તો કેમ આપણે ઇમેજિંગ કરવો? તો જ્યારે તમે કોઈ શબ્દ બોલતા હો જેમાં પાછળ સ, શ કે ચ આવતો હોય ત્યારે ES લગાડી દેવાનું. બોક્સિસ, બસીસ. સમજાણું કે નહીં? હાલો માચીસ. હાલો આવું કંઈ કહેતા નહીં. હવે ડિયર સ્ટુડન્ટ્સ આપણે જોઈએ પાંચમું વાક્ય. આઈ એમ અ બોય. આઈ નું બહુવચન વી થાય તો અહીંયા હું લખવાનું? વી આર બોયસ. વાય નહીં નીકળે ભાઈ. કેમ વાય નહીં નીકળે? કારણ કે આગળ સ્વર છે, ઓ એ સ્વર છે એટલે વાયને ક્યાંય જવા દેશે નહીં, કંઈ થવા નહીં દેશે. શી ઇઝ અ ગર્લ. હવે બહુવચન કરવું છે. શી એ બીજો પુરુષ છે તો હું થાય? ધે આર ગર્લ્સ. બરાબર ને? ગર્લ્સ. GIRL. પાછળ લગાડી દેવાનું S. ગર્લ્સ. બરાબર? આલો ક્લિયર. પછી ધીઝ ઇઝ અ વોચ. આ ઘડિયાળ છે તો આપણે શું કરશું? ધીઝ THESE. ધીઝ આર. હવે વોચિસ. અહીંયા THES લાગશે, વોચિસ. કારણ કે વોચ ચ આવ્યો ને એટલે ES લાગે. બાકી આમ જુઓ તો આની અંદર CH આવ્યું છે, CH હોય તો EH લગાડવાનું, જે તમને યાદ રહે એમ. પણ ચ, શ અને સ યાદ રાખો તો વધારે સારું. પછી ધીસ ક્લાસ ઇઝ ક્લીન. હવે અહીંયા ક્લીન્સ નથી કરવાનું નહીં. બરાબર? આપણે તો ધીસ ક્લાસની વાત કરીએ. ધીસ ક્લાસીસ આર ક્લીન. એટલે તમારે યાદ રાખવાનું પાછળ છેલ્લું હોય ત્યાં જ એસ ન લાગે. એટલે કે જ્યારે તમે એપલની વસ્તુની વાત કરતા હો એની પાછળ એસ કે ES લાગે. મેંગો વસ્તુ છે, એપલ સફરજન વસ્તુ છે, બાસ્કેટ વસ્તુ છે, બોક્સ વસ્તુ છે, ક્લાસ એક જગ્યા છે, એક વસ્તુ છે. સમજાણું કે નહીં? ક્લીન. એ ક્લીન જે છે એ વિશેષણનો શબ્દ છે. ક્લીન છે, ડર્ટી છે, ફલાણું ઢીકણું, તો વિશેષણની પાછળ SES ના લાગે. તો કે ભાઈ જે શબ્દ જે વસ્તુ હોય એ વર્ડની પાછળ એસ કે ES લાગે. તો આપણે શું કહેશું? ધીસ ક્લાસ ઇઝ ક્લીન. તો અહીંયા હું થઈ જાય ધીઝ THESE. ધીઝ ક્લાસીસ. ક્લાસીસ ES લાગશે ભાઈ કારણ કે સ છે. આર ક્લીન. These classes are clean. Clear? એના પછી નેક્સ્ટ વ્યા જઈએ. This city is big. તો અહીંયા ધીસ નું થઈ જાય ધીસ THESE. This city CIT. વાય નીકળી જશે કારણ કે આગળ સ્વર નથી, વ્યંજન છે તો વાય નીકળી જશે તો શું લાગશે? IES. cities. બરાબર ને? So these cities are
big. ક્લિયર થઈ ગયું? એના પછી આગળ વ્યા જઈએ. ધેટ વિલેજ ઇઝ સ્મોલ. સો ધેટ નું થઈ જાય ધોઝ. ધોઝ THOSE ધોઝ. વિલેજ તો એમાં એસ લાગશે. વિલેજીસ. વિલેજીસ આર સ્મોલ. ડન? ખ્યાલ આવી ગયો કેવી રીતના બહુવચન કરવાનું? હવે આપણે ચર્ચા કરીએ કે ભાઈ ગુજરાતીનું ઇંગ્લિશ કેમ કરવું, બરાબર ને? તો પેલા 5 વાક્ય હું કરાવું છું. જો કે એમાં લખવાનું તો છું જ નહીં, તમારે લખવાનું છે, ટેસ્ટ આપવાની છે. અને આમાં કોઈ પણ માનો કે ઝાડનું તમને ઇંગ્લિશ નથી આવડતું, બરાબર, મિત્રનું ઇંગ્લિશ તમને નથી આવડતું, તમારે ચિંતા નથી કરવાની. આ બધા સ્પેલિંગ નીચે આપેલા જ હશે. તમને છે ને આની હું PDF મુકાઈ દઉં છું. આ સ્પેલિંગની PDF આવી જશે નીચે. આ બધા સ્પેલિંગ આવી જશે. આમાં ઝાડ એટલે કે ટ્રી થાય, મીટર એટલે ફ્રેન્ડ થાય, આ બધા શબ્દ, નદી એટલે રિવર, રિવર એટલે નદી, એ બધું આમાં આપેલું જ છે. અને સાથે સાથે આ વાક્ય પણ આવી જશે PDF ની અંદર, જેનું તમારે અંગ્રેજી કરવાનું છે, બરાબર ને? ઇંગ્લિશ કરવાનું છે અને બોલવાનું છે. ડન? ઓકે. લખવાની પણ પ્રેક્ટિસ કરજો, બોલવાની પણ કરજો. આ મારી આંખો છે. આ ધીઝ. આંખો એટલે બહુવચન છે એટલે આર. ધીઝ આર માય આઈસ. બરાબર? લખી દઉં એક. ધીઝ આર માય આઈસ. EYE. આ આઈ નો સ્પેલિંગ ને પાછળ બહુવચન છે એટલે લાગે એસ. આઈસ. પછી આ કેરીઓ મીઠી છે. આ એટલે ધીઝ. કેરીઓ એટલે મેંગોઝ આર સ્વીટ. ધીઝ મેંગોઝ આર સ્વીટ. ક્લિયર થઈ ગયું? મેંગોઝ. મેંગોનો સ્પેલિંગ શું છે? MANGO. પાછળ લાગશે એસ. મેંગોઝ. હાલો આગળ વ્યા જઈએ. પેલી મારી કૂચીઓ છે. સમજો. પેલી એટલે શું થઈ જશે? ધોઝ. બરાબર? આર મારી માય કીસ. બરાબર? હવે અહીંયા કીના સ્પેલિંગમાં KEY એસ જ લાગશે. આમાં વાય નહીં નીકળશે. કેમ? કારણ કે આગળ સ્વર છે એટલે કીનું શું થઈ જશે? કીસ. બરાબર? કીનું શું થઈ જશે? કીસ. હાલો ક્લિયર? ધોઝ આર માય કીસ. હાલો ક્લિયર થઈ ગયું? ઓકે. પછી આ ટમેટા ગોળ છે. આ એટલે ધીસ. ટમેટાને ટમેટોઝ કહેવાય, બરાબર ને? પણ ટમેટાને અહીંયા જો લખ્યું ટમેટો, પણ હવે તમે ટમેટોનો સ્પેલિંગ જોશો તો પાછળ ઓ આવે એટલે પાછળ શું લાગશે? ખાલી એસ. તમને હું દેખાડ દઉં અહીંયા. ક્યાં છે? ટમેટું એટલે એને શું કહેવાય? બરાબર? ટોમેટો કહેવાય. પાછળ ઓ આવે એટલે એસ લાગશે. તો આપણે શું કરવાનું ભાઈ? કેવી રીતના ઇંગ્લિશ કરશું આનું? તો જુઓ અહીંયા ધ્યાન રાખો. આપણને કીધું કહી ગયું ધીસ. આ ટમેટા ગોળ છે એટલે ધીસ ટમેટોઝ આર રાઉન્ડ. ગોળને ઇંગ્લિશમાં શું કહેવાય? રાઉન્ડ કહેવાય. ROUND. પછી તેઓ મારા મિત્રો છે. તેઓ. તેઓ એટલે દૂરની વાત થઈ. ધોઝ આર માય ફ્રેન્ડ્સ. ક્લિયર થઈ ગયું? ધોઝ આર માય ફ્રેન્ડ્સ. તો આ પહેલા 5 વાક્યનું ઇંગ્લિશ મેં કર્યું. બાકીના વાક્યનું ઇંગ્લિશની તમે ટેસ્ટ આપો. નીચે લિંક આપેલી છે ટેસ્ટની લિંક, બરાબર ને? એ ટેસ્ટ આપો જેનાથી તમને શું થશે? ફાયદો થશે. ખોટું પડે ક્યાં ચિંતા કરવાની જરૂર છે, બરાબર ને? તો આનું ઇંગ્લિશ કરો અને પછી આન્સર કીની પણ મૂકી દેશું તમને. કદાચ આના જવાબો મૂકી દેશું એટલે તમે ચેક કરી લો. હું મૂકી જ દઉં છું. ચલો આના ટેસ્ટ લ્યો, ટેસ્ટ જોઈ લો, પછી એના જવાબો જોઈ લો અને ક્યાં ભૂલ છે એ તમે તમારું સુધારી નાખો અને બાકીના વાક્યનું તમે જાતે ઇંગ્લિશ કરો. તો આ વિડીયોમાં અહીંયા સુધી આપણે આ લેક્ચરની અંદર આપણે શીખ્યા કે એક વચનનું બહુવચન કેમ કરાય. દાખલા તરીકે 3 ભેંસો મારા ખેતરમાં છે. 3 ને કહેવાય 3, ભેંસોને કહેવાય બફેલોઝ. 3 બફેલોઝ આર ઇન માય ફિલ્ડ. ઇન માય ફાર્મ પણ લખી શકાય, કંઈ વાંધો નથી. ક્લિયર થઈ ગયું? 3 બફેલોઝ આર ઇન માય ફાર્મ. એટલે કે આવી રીતના આપણે કેમ બહુવચનવાળા વાક્યનું ઇંગ્લિશ કરી શકાય એ આ વિડીયોમાં શીખ્યા છીએ. આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, મિત્રોમાં શેર કરો. આની ટેસ્ટ આપો, જવાબ ચકાસો અને સ્પેલિંગ નથી આવડતા તો એની PDF પણ નીચે આપેલી છે, એ પણ તમે જોઈ શકો છો. ડન? આ બધા સ્પેલિંગવાળી મૂકેલી છે. અને જો તમને અમારો પ્રયત્ન ગમતો હોય તો સરસ મજાની કોમેન્ટ કરો, કારણ કે તમારી કોમેન્ટથી મોટિવેશન મળે, અને તમારા મિત્રોમાં શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ગુડ બાય એન્ડ ધન્યવાદ. Painted, Painless Learning.